એક રૂમમાં 3 પક્ષીઓ છે. એક પક્ષી એક નાનકડા પિંજરામાં છે. લોખંડનું પિંજરું છે, થોડું કટાયેલું બી છે, રસ્ટ નાનું છે. એમાં એ પક્ષી છે. એ જ રૂમમાં એક બીજું પિંજરું છે, મોટું છે, સોનાનું છે. ઘણી બધી સુવિધાઓ પણ અંદર છે. પાણી પીવા માટેની એક પ્લેટ કે ડીશ જેવું છે, ફૂડ માટે સારું અંદર ફરી શકે એટલું મોટું છે. અને ત્રીજું પક્ષી છે બારી ઉપર, પાંજરામાં નહીં, રૂમમાં, પાંજરામાં નહીં, બારી વિન્ડો સિલ ઉપર એ પક્ષી મુક્તપણે બેઠું છે. બેઠું ભલે છે પણ મુક્ત છે. એને ઉડવું હોય તો ગમે ત્યારે ઉડી શકે. મુક્ત છે પણ બેઠું છે. આ પ્રકારે 3 પ્રકારના જીવોની સ્થિતિ છે. એક પેલા લોખંડના સળિયામાં પુરાયેલો પક્ષી, પાપના ઉદયમાં ઘેરાયેલો જીવ, દુઃખ, સંકટ, ક્લેશ, કષ્ટ, પ્રતિકૂળતા, એવું એક જીવન એમાં. બીજું છે સોનાનું પિંજરું, પુણ્યના ઉદયમાં ઘેરાયેલો જીવ. અને ત્રીજું છે મુક્ત. મારો પ્રશ્ન છે કે તમે શેનાથી ડિસ્ટર્બ થાવ છો અને શેની તમને વાંછા રહે છે? તમે લોખંડના સળિયા અને નાનું હોવાથી, થોડું દુર્ગંધ બી વાલું બી હોવાથી તમે ડિસ્ટર્બ થયા છો, તો તમારી વાંછા સોનાની રહેશે. કે તમે સ્વતંત્ર નથી એનાથી ડિસ્ટર્બ થયા છો, કે સુવિધા નથી એનાથી ડિસ્ટર્બ થયા છો? ડિસ્ટર્બ તો તમે છો જ, પણ તમને પુણ્યોદય નથી એટલે ડિસ્ટર્બ છો, કે તમે મુક્ત નથી એટલે તમે ડિસ્ટર્બ છો? વાત સ્પષ્ટ સમજાય? તમે શેનાથી ડિસ્ટર્બ છો અને તમને શેની વાંછા રહે છે, એના પરથી તમે મુમુક્ષુ છો કે મુમુક્ષુ નથી તમારા કપડા ઉપરથી ખબર નહીં પડે. તમે શું ક્રિયા કરો છો એનાથી ખબર નહીં પડે. તમે ક્યાં જાઓ છો સત્સંગ, ભક્તિ, ધર્મ, આરાધન કરવામાં, બધું 254માં છે, એનાથી ખબર નહીં પડે. પણ તમે સુવિધાથી ડિસ્ટર્બ થયા છો કે પરતંત્રતાના કારણે ડિસ્ટર્બ થયા છો? તમે સુવિધા ઈચ્છો છો કે તમે સ્વતંત્રતા ઈચ્છો છો? અહીંયા ફેર પડી ગયો. So there may be thousands of people in the same dress, doing the same kriya, and still તમારો બાજુવાળો આ કેટેગરીમાં આવો ને તમે આ કેટેગરીમાં આવો. ફર્સ્ટ યુ નીડ ટુ રિયલાઇઝ તમે પાંજરામાં છો. પક્ષીની આજુબાજુ પાંજરું છે ને, એ પોતાને મુક્ત સમજે તો યુ હેવ ટુ ફર્સ્ટ રિયલાઇઝ કે તમે પરતંત્ર છો, તમે ગુલામ છો. કોને લાગે છે હું તો મારા પત્નીનો માલિક છું? હા ભાઈ, તું પત્નીનો માલિક છે પણ વાસનાનો ગુલામ છે. હું તો પૈસાનો માલિક છું. હા ભાઈ, તું પૈસાનો ભલે માલિક હોય પણ તું લોભનો ગુલામ છે. આ દેખાતું નથી. હું હવે સ્વતંત્ર છું, મેં મારું પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. એટલું તરત પકડમાં આવે છે તારે સ્થૂળ બુદ્ધિમાં
પણ તું લોભનો ગુલામ છે એ પકડાતો નથી. વાત એકદમ સ્પષ્ટ સમજો કે જ્યાં સુધી તમારી પરતંત્રતા તમને ન સમજાય, તમે શેનાથી મુક્ત થવું છે અને કેમ મુક્ત થવું છે. એટલે પ્રભુએ ક્રમમાં આગળ કીધેલું કે દોષ જોવામાં અપક્ષપાત, કારણ કે દોષ જોશે એટલે નિર્વેદ થશે, એટલે સંવેગ જાગશે, એટલે મુમુક્ષુતાના ક્રમે આગળ વધશે. હવે તો એકદમ સ્પષ્ટ એ ક્રમ પાસે જ કે આમ જ હોય, પોતાના દોષો દેખાય નહીં ત્યાં સુધી શેનાથી છૂટવું છે તને, એકદમ સ્પષ્ટ. તો સાધુ પાસે વાઈફ નથી, પણ વાસનાનો ગુલામ પણ નથી. સાધુ પાસે પૈસા નથી, પણ લોભનો ગુલામ પણ નથી. વાત સ્પષ્ટ છે. તો પુણ્યથી તને મળશે પાણી નહીં, સાકરવાળું પાણી મળશે, પણ તૃપ્તિ નહીં થાય. તૃપ્તિ તો મોક્ષ માર્ગમાં આગળ વધવાથી થશે. મોક્ષ માર્ગે ચાલવાથી અને આગળ વધવાથી તને તૃપ્તિની અનુભૂતિ થશે. સાકરવાળું પાણી મળી શકે તને, માન પાન વગેરે બધું જ મળી શકે પુણ્યના ઉદયથી. And that inner peace and inner happiness you will attain only if you are on the path of self enlightenment. આત્મ સાક્ષાત્કારના માર્ગમાં, એટલે કે મોક્ષ માર્ગે તું આવ્યો તો જે તૃપ્તિનો અનુભવ થાય છે, શાંતિનો અનુભવ થાય છે, બ્લિસનો અનુભવ થાય છે. કોઈ પંચેન્દ્રના વિષયના ગમે તેવા ભોગો હોય, દેવની વૃદ્ધિ હોય કે કોઈ મનુષ્યની ગમે તેટલી સમૃદ્ધિ હોય, એની અંદર તમને જોવા નહીં મળે જે મોક્ષ માર્ગે આગળ વધતા મળશે. આ વાત સમજતા હું પરતંત્ર છું, મારે સ્વતંત્ર થવું છે, આ સ્વતંત્ર થવાનો માર્ગ છે, આ વાત સત્સંગથી સમજાય, પછી તમે આકાશની યાત્રા પર નીકળવાનું શરૂ કરશો. આકાશની એટલે રૂપની યાત્રા, આત્મસ્થ થવા, અંતર્મુખ થવાની યાત્રાએ જઈ શકશો. એ વિના હજારો સત્સંગ કે શાસ્ત્ર સત્સંગ સાંભળીને કે શાસ્ત્ર વાંચીને પણ આ courage you will not have, that enthusiasm you will not have. આકાશની આસમાનની યાત્રા છે. પૃથ્વી, પૂતગલ, પૌદ્ગલિક, ઐહિક ને છોડી અને આત્મિક તરફ જવું, અરૂપ તરફ જવું. when I say આસમાન means અરૂપની યાત્રાએ જવાનું. આ વાત સમજાય નહીં ત્યાં સુધી કોઈ બી ક્રિયાના માધ્યમથી તમને આસમાનની યાત્રા પર નહીં જશો. તમે આમ જતા હતા એને બદલે તમે ધરતી પર આમ જશો. આસમાનની જે ક્રમ પૂજ્ય અંબાલાલભાઈ આદિ એ પરમ કૃપાદેવના સહેવાસમાં આસમાનની યાત્રા કરવાનો સંકલ્પ, ભાવના, પ્રયત્ન, સિદ્ધિ બધી 150 વર્ષ પહેલાંની વાત છે. 2600 વર્ષ પહેલાંની કે 10,000 વર્ષ પહેલાંની કે કરોડો વર્ષ પહેલાંની વાત નથી. આકાશની યાત્રા પર નીકળે એની પહેલા 3 ગુણ ખાલી તું ચેક કરી લે છે મારા તરફથી તને. ઈમાનદારી, જવાબદારી, વફાદારી. વેરી ઇઝી ટુ. ઈમાનદારી જોઈશે, સિન્સિયરિટી. મૂડ ડ્રીવન લાઈફ નહીં ચાલે. સિન્સિયરિટી, ઈમાનદારી જોઈશે, સિન્સિયરિટી. બીજું જવાબદારી, રિસ્પોન્સિબિલિટી. યુ કાન્ટ ગો ઓન સેઇંગ સોરી સોરી. This is lack of responsibility. Sincerity, responsibility, and very important, વફાદારી, loyalty.
લોયલ્ટી ફર્સ્ટ ટુવર્ડ્સ યોર ગોલ. ગુરુને તો હું લાવીશ જ, ઓબ્વિયસ છે, મેં પત્ર જ એવી રીતે સ્ટાર્ટ કર્યો. પણ ફર્સ્ટ લોયલ્ટી ટુવર્ડ્સ વોટ યુ હેવ ડિસાઇડેડ, કે મારે આ આત્મ સાક્ષાત્કાર કરવો છે. વોટ એવર. લોયલ્ટી ટુવર્ડ્સ ધ માર્ગ એન્ડ લોયલ્ટી ટુવર્ડ્સ ધ માર્ગદર્શક સદગુરુ. વેરી ઇઝી ટુ રિમેમ્બર. ઈમાનદારી, આ ત્રણ ચીજ જો નહીં હોય તો આ માર્ગ એટલો અઘરો પડવાનો છો. તમે ગૃહસ્થ ધર્મમાં હો કે સંન્યાસ્ત ધર્મમાં હો, પણ આગળ જતાં તમે આમ તમારે ચિત્તની પ્રફુલ્લિતા કરમાતી જશે. મને ઉદય સાથે કંઈ જાણવું નથી, બિકોઝ ઉદયને મેનેજ કરતા તને આવડવું જ જોઈએ. ઉદય તો સ્થૂલીભદ્રને પણ આવ્યા હતા, એવું કંઈ નથી. ફ્રોમ મિથ્યાત્વ ટુ મોહનીય અને બધી ચારિત્ર મોહની પ્રકૃતિ બધું જ આવ્યું છે. પણ સદગુરુના શરણે ઇફ યુ હેવ લર્ન હાઉ ટુ ટેકલ, હાઉ ટુ મેનેજ યોર ઉદય, ધીસ ઇઝ વોટ આઈ એમ સેઇંગ ઈમાનદારી, આઈ એમ સેઇંગ જવાબદારી, આઈ એમ સેઇંગ વફાદારી. સો તમે આસમાનની યાત્રાની વાત કરો અને મોક્ષ માર્ગની વાત કરો અને ગુરુની વાત ન કરો, એવું તો કેવી રીતે બને? કારણ કે પેલા પક્ષીને પાસે પાંખ છે, પણ એને દ્રષ્ટિ તો કોઈ આપે ત્યારે એ પહોંચશે ને. તારી શક્તિને દ્રષ્ટિ આપનાર છે તત્વલોચન દાયકમ, એવા સદગુરુદેવ. અર્જુનને તલવાર કેમ ચલાવી એ નથી શીખવાડ્યું શ્રી કૃષ્ણ. બાણ કેવી રીતે એ નથી, એ બધી શક્તિ તો હતી જ એની પાસે. He was a powerful warrior. તો 700 શ્લોકમાં શું આપ્યું શ્રી કૃષ્ણે? શું આપ્યું? દ્રષ્ટિ. જેના અંતે તમે મહાભારતનું યુદ્ધ બોલવું હોય તો એ, મોહનું યુદ્ધ બોલવું હોય, જે બોલવું હોય એ, જે યુદ્ધ જીતાયું એ આ દ્રષ્ટિનો પ્રતાપ છે. કારણ કે શક્તિ તો હતી, એવી કોઈ શક્તિ પ્રદાન કરી હોય એવું મેં નથી સાંભળ્યું, વાંચ્યું. વાત એકદમ ક્લિયર છે. વફાદારી માર્ગ અને માર્ગદર્શક પ્રત્યે ટૂંકમાં પ્રેમ, શ્રદ્ધા અને અર્પણતા. અને ત્રણેયને સાથે લેવું હોય તો સમર્પણ, જેમાં અર્પણ બી આવી જાય, શ્રદ્ધા બી આવી જાય, પ્રેમ બી આવી જાય. ભક્તિ માર્ગનું એક જ ઇઝી વર્ડ ઇઝ સમર્પણ ભાવ. સમર્પણ. You have to be very, very clear about it. Why you want to go on this journey? તો પક્ષી કહેશે કે યાર ગ્રાઉન્ડ ઉપર રહેવાથી શું થાય છે? કોઈ બિલાડી આવીને મને પકડી લે છે, કોઈ મનુષ્ય આવીને મને પકડી લે છે અને પાંજરામાં પૂરી દે છે. આ બધાથી બચવા માટે ઇટ્સ બેટર કે હું આકાશની યાત્રા પર જાઉં. તો એવા પક્ષીને હું કહી દઉં છું કે ત્યાં પણ કંઈ ડેન્જર ઓછા નથી. આસમાનની યાત્રા પર તું આમ ખુશી ખુશી નીકળી ગયો અને પછી તને, એટલે યુ શુડ બી વેરી ક્લિયર વાય યુ આર ઓન ધીસ પાથ. ઇફ દેર ઇઝ લોટ ઓફ jealousy and ahankar in your corporate world, so you might face little loneliness also on this path. એટલે you should be aware કે તો પણ મારે આ માર્ગે જ રહેવું છે. You should know. તું તો ચકલી છે કે પોપટ છે ને, હજી તો સ્ટાર્ટ કરે છે, એટલે કેટલી શક્તિ હોય તારામાં. There are vultures in the sky too. ગીદડ વગેરે પક્ષીઓ હોય એનો પણ ડર રહેવાનો. શિકારીઓનો ટાર્ગેટ બી તું બનવાનો. એન્ડ વોટ અબાઉટ હંગર? પિંજરામાં હતું તો ટાઈમસર મળતું તો હતું ને. પાંજરામાં હતો અને જેને તને પાલેલો એ કંઈક ને કંઈક જમરૂક બમરૂક વગેરે પણ મૂકી જતો હતો ને. હિયર યુ ડોન્ટ નો. સો સ્ટીલ ડુ યુ વોન્ટ ટુ બી ઓન ધીસ પાથ? આટલા ડેન્જર્સ વાળું છે કે ખાલી ફર્સ્ટ સ્ટેપથી સિક્યોરિટી નથી. ક્યારેક વાસના ઉદ્ભવે અને એક્સપ્રેશનના બધા દ્વાર બંધ. અને તારું ડાચું જોઈને મને ચીડ ના આવી જોઈએ કે એના કરતાં આ જલ્દી કાલે જાય તો સારું.
એટલું પ્રસન્ન અને આનંદિત અને અંદર એ ઉદ્ભવતો હોય ધ ડાર્ક નાઇટ ઓફ ધ સોલ એન્ડ સ્ટીલ ધેટ ફેથ એન્ડ ધેટ એન્થુઝિયાઝમ. સો ડોન્ટ થિંક યુ બીકોઝ યુ ટુક અ વન્ડરફુલ સ્ટેપ બધા વલ્ચર્સ ખસી જવાના છે, કોઈ શિકારીઓ હવે તને ટાર્ગેટ બન. ઇનફેક્ટ એ ઉડતા પક્ષીઓ માટે જ આ બધા છે. સ્ટીલ ડુ યુ વોન્ટ ટુ બી ઓન ધ પાથ? આઈ એમ સેઇંગ તમારું કન્વિક્શન કેટલું સ્ટ્રોંગ જોઈશે, નોઈંગ ધેર આર સો મેની પિટફોલ્સ. સ્ટીલ મારે આ જ કરવું છે, એટલે બી ક્લિયર. એટલે નાની નાની વાતમાં તારું કોન્ફિડન્સ, તારો ફેથ એ ડાઉન ના થઈ જાય. તું તો બરાબર સત્તાગત મોનિયાની સામે પડ્યો છે, ઉદયગત નહીં. ઉદયમાં ઠેકાણા ન રહેતા હોય તો તું તો ચેલેન્જ કરવાનો થોડા ટાઈમની અંદર. ભાઈ તો પોપટને જ રહેવાનું, કાગડાને નહીં રહેવાનું. કોઈ કાગડાને ભય છે આકાશમાં કે મને કોઈ પકડી લેશે અને પાંજરામાં પૂરી દેશે? ભાઈ કોને રહેવાનું? પોપટ એટલે શું? રૂપ છે જેની પાસે, અવાજ છે જેની પાસે, અપેક્ષા લે રૂપ છે, અવાજ છે, ભાઈ તેને જ રહેવાનું જેની પાસે ગુણ છે, પોટેન્શિયલ છે. ડબલાઓને તો કોઈ આવા ઉદય જ નહીં આવવાના. જેની પાસે ગુણ ખીલ્યા છે મુમુક્ષુતા, ત્યાં જ આ બધું આવવાનું. ભય મરવાનો, પડવાનો વગેરે આ બધું ભય ગુણિયલને જ આવવાનો, પોટેન્શિયલ છે એવાને જ આવવાનો. આર યુ ક્લિયર? સ્ટીલ યુ વોન્ટ ટુ બી ઓન ધીસ પાથ? ઓલ ધ બેસ્ટ.